Ja, mal lau. આ દુકાન છે ડેલામાં તો હાલો પછી ખબર પડે. ભલે હાલો. ઢગલા લે બધું. જોયો ઝગમગાટ વિઠ્ઠલ. આ ઘસા બાપુ નો ડેલો છે ને, આ પંથક ના જુગારીઓ નું તીરથધામ કહેવાય. કેટલાય ના ભાગ ઉગડી ગયા અહીંયા. હાલ લઈ જાઓ બાપુભાઈ. ઘસા બાપુ, બાપુ વિઠ્ઠલ, વિઠ્ઠલ તીડી, મેં કીધું તું ને. અરે હું જગદીશ. મહાદેવ. મહાદેવ. બાપુ બહુ સારું રમે છો, જાદુ છે હાથમાં. તે બતાવો તમારું જાદુ. હાલો તો છોકરા, હાલો હાલે ભીમા, ત્યાં ગોઠવું તું ત્યાં. ગડીઓ રમાડજો, ખેલી આવ્યા છે. બેહો બેહો વિઠ્ઠલ, બેહો વિલા. બાપુ કેસ કે દિલ્હી નો ખેલી થઈ જા. એટલે એટલે કઈ નહીં વાલા, બાપુ તરફથી રમવાનું, મૂકવાનું કઈ નહીં. જીતે એમાં ભાગ અને હારે તો નુકસાન બાપુનું. હું કયો છું બાબો છે ને એક બેબી છે. આ મારો ભાણિયો છે, અમે એના મામા મામી છીએ. અને આ ફાધર, આ ભાઈ બેન છે. આ પહેલેથી જ અમારી સાથે રહ્યો છે, એટલે આમ જુઓ તો એ અમારો મોટો દીકરો કહી શકાય. શું કરે છે ભાઈ બેન? અમારી દીકરી છે વંદના, એ ઘર હાચવે. બારમા સુધી ભણાવી, હવે એના હાટો સારું હક પણ હોધી છે. અમે દેખાવડી છે. અને ભાઈ અમારો વિઠ્ઠલ, એ વિઠ્ઠલ છે ને એ પૂજારી છે, ગામમાં છે. પેલા બનેવી હતા શિવ મંદિરમાં. સારું કહેવાય, બાકી આજકાલ નાતના છોકરાઓ કર્મકાંડ કરવા ક્યાં રાજી થાય છે. હા, અને ઘરે તો છોકરી ક્યાં મળે છે પછી ગામડામાં. દશાબાપુની વાડીમાં તો હું એકકો ગણતો હતો, પણ શહેરની બીજી દુનિયામાં જઈને ખબર પડી કે આપણે તો 53મું પાનું કહેવાઈએ. મોટા દીકરાના લગ્ન છે,
ગામનો ઋણ ઉતારવાનું આવશે. બસ ભાભી ના ઘરના માની જાય ભગવાન. હટાણથી જ ભાભી એમ? હા તે કેમ નહીં, પ્રમો તો મારા કરતા મોટા નહીં. તારી વહુ નામ થી બોલાવીશ. બસ મારી વહુ ટૂંકમાં ચીરો પાકો હે ને? પાકું તો થવા દે. પાકું જ છે બધું. બોલ લગાડે ચરત. આ કઈ તારે એકો દુણી નથી તો એમને કહી દેશ. પ્રમોદભાઈ એક જ છે હવે, નામે નાતમાં એમના જેવો ભણેલો હારી નોકરી કરતો બીજો છોકરો છે કોઈ? હાલું જાઓ જમાટાને આવી જઈશ ને. ધોરાવળ જાઓ. ટાઈમ સર નહીં આવે તો સીરો ને વણ ખીચડી નહીં મળે. હવે હા મારી માં આવી જઈશ. એ ભલે. હાલે જગલા હાલ. બાપ સવારની જમણી આંખ ફરકતી હતી. મારા ભાઈ માં લખ્યા હશે કનુ દટ્ટી ના દર્શન. લે બાપુની આંખો ફરકે, મને તો એમ કે બાપુની ખાલી મૂછો જ ફરકતી હશે. અમદાવાદી કલબો એની જગ્યાએ બાપુ, અને તમારો અસલ ઠાઠ એક બાજુ. હા હા આવી મજા હોય ત્યાં. સાના સપણિયા નો ધરાય, કહુંબા ધરવા પડે. ખોલો ઇંગ્લિશ. હા દિલ્હી ની અસલ મજા ક્લબ ની નહીં. લાવ પહેલી ધારનો. એ વાત હોળા ના હાસી કે મોટા વહીવટમાં પડ્યા ને એટલે ક્લબ સિવાય મેળ ના પડે. હા એટલે તમારી દિલ્હી જેવી મજા નહીં, પણ હા જ પડે પાંચ આંકડા નો મેળ ત્યાં જ પડે. ખરું હું શું કહું, આ રાત રોકાવાનો છું તો સુકન ની બે ત્રણ બાજી થઈ જાય. ધનભાગ અમારા ઊંચો ખેલી બેહાડજો બેટા. વિઠ્ઠલ આ કનુ ડટ્ટી અમારા જૂના જોગી રમો રમાડો. કોણ જ્યાં પાથળીઓ જુવાન વિઠ્ઠલ ટીડી બાદશાહ અમે ટીડી બેહાડશું બાપુ. રમો તો ખરા, કરો તો ખરા.
મારા જેવું જ એનું નામ લાગેલું મને. ફૈયે કનું પાડ્યું હશે ને દુનિયામાં ડટ્ટીની ટીકડી ચોંટાડી દીધી હશે તીડીની જેમ. એના નામની પાછળ કોઈ વાર્તા હશે, પણ ત્યારે એના નામની વાર્તા તો આગી રહી, એના મનની મથરાવટી એ પકડમાં નથી આવતી. એ હામે બેઠો તો તોય ચિક્કાર પીધેલો હતો, પણ તોય હરામ બરોબર થાપ ખાઈ તો બાપુની ઇજ્જત કે મારો વટ તો ઠીક, એની તો બહુ ચિંતા નથી મને, પણ મારી રમતનો સૂરજ મારી પકડમાં નતો આવતો. ઈ નો પોહાય પછી સાહેબ દુર્યોધનની સાથળની જેમ એની એ નબળી નસ પરખાણી. અણસાર જ પૂરતો હતો, વધારે કંઈ વિચારવાની જરૂર નથી. પછી મારે પછી તો રોજની જેમ જ રમી નાખું મેં. બાપુ એની હારે વહીવટ બેહાડી દીધો, મોટા ગજાના માણસો તો પહોંચી જ વળે ને.
તકલીફ તો નાનાઓને જ થાય. પગ લથડે છે, જબાન નહીં લથડે, ઇજ્જત થી હાલવાના.